હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું નવી ભેળ બનાવીશું. તો જ્યારે આપણને ભૂખ લાગે સાંજે કે ગમે ત્યારે આપણને ફટાફટ બની જાય એવી રેસીપીઝ ગમતી હોય છે. તો એવા ટાઈમે આપણને સૌથી પહેલાં ભેળ યાદ આવે છે. તો આ આપણે ભેળ આજે બનાવીશું, પણ મમરા વગર બનાવીશું. જનરલી મમરા વગર આપણે ભેળ બનાવતા નથી, પણ આજે આપણે આમાં મમરાનો ઉપયોગ નહીં કરીએ છતાં પણ એટલી ટેસ્ટી એવી ભેળ બને છે, એકદમ ચટપટી, કે તમે એક વખત આ ભેળ બનાવશો ને પછી ઘરમાં બધા જ મમરા વગરની આ ભેળની જ ફરમાઈશ કરશે અને બાળકોને પણ ખૂબ જ ભાવશે અને ક્વિક બની જાય છે, કે જેથી જ્યારે તમને ભૂખ લાગે ત્યારે તમે ફટાફટ બનાવી અને ખાઈ શકો છો. તો આપણે આ ભેળ બનાવવા માટે મમરા નહીં લઈએ, જે આ ચવાણું મિક્સ આવે છે એ લેશું. ત્યાર પછી આપણે આની અંદર તીખા અને મોરા જે ગાંઠિયા છે એ લેવાના છે. મેં અડધી વાટકી જેટલા તીખા મોરા ગાંઠિયા લીધા છે. ત્યાર પછી મેં આ સેવ અને મઠનું મિક્સચર છે મારી પાસે, જે રેડી આવે છે એ છે. ઘરમાં તમારા પાસે બીજું ફરસાણ તો પડ્યું જ હોય છે, તો તમે આ રીતે જે ફરસાણ મોરો ચવાણું કે મોરું હોય, તીખું હોય, એ લઈ શકો છો. ત્યાર પછી આની અંદર મેં કાકડી લીધી છે અડધી વાટકી જેટલી, અડધી વાટકી ડુંગળી લીધી છે. હવે આપણે આની અંદર ટામેટાં લેવાના છે. ટામેટાને પણ આ રીતે આપણે કટ કરીને લઈ લીધા છે. આની અંદર આપણે મીઠું લેવાનું છે અને લાલ મરચું, 1 ચમચી લાલ મરચું પાવડર, અને આ જે વેજીટેબલ્સના ભાગનું મીઠું લેવાનું છે, કારણ કે ફરસાણમાં ઓલરેડી મીઠું હોય જ છે. હવે આપણે આની અંદર લીંબુ લેશું. ચાટ હોય અને લીંબુ ના હોય એવું તો બને જ નહીં, એટલે આપણે આની અંદર લીંબુ લઈ લઈએ છીએ. ત્યાર પછી આ મારી પાસે મીઠી ચટણી હતી, એટલા માટે એની અંદર મેં 2 ચમચી જેટલું પાણી લઈ અને આ હું મીઠી ચટણી લઉં છું. જો તમારી પાસે ના હોય તો તમે ટોમેટો કેચઅપ પણ લઈ શકો છો, એ પણ સરસ જ લાગે છે. ત્રણ ચમચી જેટલી મેં મીઠી ચટણી લીધી છે. હવે આ મિશ્રણને મિક્સ કરવાનું છે. મારા ઘરમાં મમરાની સાથે આ ભેળ પણ ખૂબ જ પ્રમાણમાં બને છે. વધારે પ્રમાણમાં આ ચવાણું ઘરે પડ્યું જ હોય છે, એટલે આ મારી ડોટર એની જાતે જ બનાવી અને જ્યારે ભૂખ લાગે ત્યારે સાંજે એ ખાઈ લે છે, અને બનતાય જરાય વાર નથી લાગતી. આપણે નાના હતા ત્યારે બધા સાથે મળીને ભેળનો પ્રોગ્રામ બધા જ કરતા જ હોય છે. બધાએ નાનપણમાં સ્કૂલમાં કે પછી ધાબા પર ભેળ પાર્ટી કરી જ હોય છે. તો આ ભેળ પણ તમે એમાં બનાવી શકો છો. બાળકો જાતે જ આ બનાવી લે છે. આ ભેળ આપણે નાનપણની યાદ આવી જાય એવી સરસ આ ચટપટી ભેળ તૈયાર છે. હવે ઉપરથી આપણે એમાં સેવનું મિશ્રણ થોડું છે એ લઈ લેશું. ઉપરથી ઝીણી સેવ હોય ભેળમાં, એટલે ક્રંચમાં ખાવાની ખૂબ મજા આવે. આની અંદર હજી તમે દાડમ, દ્રાક્ષ, સિંગદાણા બધું વધારે પણ એડ કરી શકો છો. મારી પાસે અત્યારે જેટલી વસ્તુ અવેલેબલ હતી એમાંથી મેં બનાવી છે. ત્યાર પછી ઉપરથી કાકડી લેશું થોડી. હવે આની ઉપર આપણે ડુંગળી લઈ લઈએ છીએ. ત્યાર પછી એની ઉપર આપણે ટામેટાં છે એ પણ થોડા લઈ લઈએ છીએ. અને કોણે
નાનપણમાં કોની સાથે ભેળ પાર્ટી કરી છે, ફ્રેન્ડ્સ સાથે, કઝિન સાથે, તો એમને આ રેસીપી જરૂરથી મોકલજો કે જેથી તમારી પણ નાનપણની યાદ ફરીથી એક વખત તાજી થઈ જાય. ઉપરથી એક લીંબુ મૂકી દીધું છે. તો ચાલો આવી જાઓ બધા ભેળ ખાવા માટે. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.